નાખીએ બટકો ભરવા નાખે બેટા પટાણાથી ખાઈ લે ગામ ડમ ભૈયા હું આઈક્રો માતે તો હું કરે આ તો YouTube ખોલ્યું તે ના નથી ખોલ્યું તો એમાં ખોલ દો ફૂડ ચેલેન્જ બહુ આવે કરી ના લઈ આવ લઈ આવ ફૂડ ચેલેન્જ થઈ જાય ફટાફટ લઈ આવ લઈ આવ બચ્ચો તારા લઈ આવ તું લે શું છે સમોસા છે બીજું આપણા ભાઈ આજનો વિડિયો છે ને સમોસા ચેલેન્જ થઈ જવાનો છે અને જબરદસ્ત સમોસા આપણા આવી ગયા છે આ વસ્તુ એ છે ભાઈ આ વસ્તુ તારે ખાવાની ભાઈ નીચે લઈ આવી જશે નીચે લઈને ખાવાનું છે કડું કારે ભાઈ કારેલું ખાવાનું છે એને કારેલું વગર તો નથી તે મરચા હે તા મરચા તારે ખાવાના તારે ખાવાનું ના મરચા તારે ખાવાનું તો કારેલું કઈ હા કારેલું ખાય નહીં એટલે જેને જાય ખાવાનું ને પેલા હારી ગયો એ ભાઈ આ કટલા લઈ આવ્યો ઈ કેવાય ની કેટલા લેવું તો ભાઈ આપણો બધું સેટઅપ થઈ ગયું છે બરોબર કમ્પ્લીટ આ એક ડીશ આના માટે છે ને એક ડીશ મારા માટે છે બેમાં 10 સમોસા અને આપણે આ ચેલેન્જ ફિનિશ કરવાનો છે ઓન્લી એન્ડ ઓન્લી 5 મિનિટ ભાઈ ખાવા માટે જી ચેલેન્જ આવી જશે ને એને ખાવા માટે કરવાનું છે તો કોઈ ચાલ કરે જારો ભાઈ સ્ટોપ પર તો ભાઈ હવે આપણે આ ચેલેન્જ ચાલુ કરવાનો છે ઈકેશભાઈ તો કરે તો ખાવા માટે જારો સ્ટોપ પર ચાલુ કરવા દે તો ભાઈ આપણે સ્ટોપ પર ચાલુ થઈ ગઈ છે ફટાફટ આપણે એ પાછો મેંદો મત બત મને નહીં આલે માં ટાઈમ વેસ્ટ થાય હાલો ને તારે છે ચેલેન્જ કાલ ખાવાનું मरना है क्या भोसड़ी के મોટા મોટા કરે ને ઓર નથી કે જે આ કારેલું નહીં ખાય ને તને કરી ગયો દવા ઉઠાડ બેઠા તેમ કારણ ખાઈ જા હજી તારવાનું તો તારે ઓહો ઓહો મરચું ધીમું ધીમું આવી ગયું એ નથી ઉમાર તો ફૂટે ને મરચું ધીમું ધીમું આવી ગયું લોક દોરી થાય રહી ગઈ આખું બન કા કા દેખલા ફૂટે કાલે તો જા તું કેતો તો હું ખાઈ જઈ તારે કારેલું ખાવાનું કેતો નથી કારેલું તારા ભાગમાં જાય દિન દિન કા લોક દોરી ને મત પીજું મોટા આજે આગળ જ રહું एक बार मंदिर उतर जातो यार आता वो दिली तारे मुकुट टांग दे પટાણાથી ખાઈ લે उठा ले रे बाबा उठा ले गांव में डंग भैया પટાણાથી ખાવા माता मचा दिया डाल जो એટલે નહીં ખાવ હું ને मैं देखूं ना बोल कर तेरे देखा नहीं तो હાલવા નથી कुंकुन આ તારું હે मारो के मारो તારું હે काओ તો મારો મલક ના હે अरे वो मागे मने પીધું ને ગેસ થવા માંડ્યો
બાબા આ વિયા દેખા દે યાર ના ચડે જ નહીં આવે 1 2 3 4 5 એ બાપ રે બાબા હવે બાપ અને તું આવ્યો નથી મને ખબર જ છે હવે એટલા 5 મિનિટ અહીં આપણી પૂરી થઈ ગઈ હવે જોઈ લે કિને કેટલા બાકી છે પણ આને ત્રણ જ છે કામ બંધ કરાય કા મારા પાસે ચલન છે આમ તમે 1 2 3 ભાઈ આપણે ચેલેન્જ હારી ગયા બરોબર કારેલું આપણે ખાવું તો પડીએ પણ હવે થોડીક પચાસ ખાવ ભાઈ કારેલા માટે કઈ ઓપ્શન રાખ્યો કાયલા માટે ઓપ્શન નહીં પા કઈ ઓપ્શન 10 રૂપિયા કરવાનું છે ઓહો તો ભાઈ પહેલા જ આપણે આ થોડું પતાવી લે બરોબર પછી આપણે ચેલેન્જ હારી ગયા તો કંઈક કરવું તો પડી જો હે ને અમારે હિતેશભાઈ ચેલેન્જ જીતી ગયા મને હરાવી દીધો છે હાલો હવે પાછો ખાવા માંડી તો ભાઈ હવે આપણે ખોલવાના છે યાર હરવી દીધા છે આની છે ને મને હરવી દીધો હે હવે આપણે ચીટિંગ કરી ગયો મને કીધું નહીં કે આ તું ખોલ ને તો બેક પર થાય કે હા હવે વાંધો નહીં આપણે તો આ આપણે થોડા ઘણા ખાઈ ફિનિશ કરીએ ને પછી આપણે ચેલેન્જમાં જોઈ હું કરી ભાઈ 10 ઓય રૂપિયા આરામથી ગાવાનું છે હવે દાદા ઉતાવળ નથી હજી આ પૂરેપૂરી ટી-શર્ટ આ તો છોકરાને દો હોય એવું હે આ દૂધિયા હે તું છોકરો જ છો પણ દવા જેવું કરવાનું પણ તું છોકરો જ છો બાઈક ચલાવી લો જરવા તો ભાઈ કારેલા આનો કहीं કાયલું ખાઈ જા આમાં મુકે મોમાં મુક મોમાં આઈફ કરવાનું છે ના ભાઈ ના ના એક કારેલું ના એક બટકો તો ભાઈ ના કારેલા જેવી ના એક બટકો કારેલા જેવી ઓપ્શન એક બટકો ભાઈ પછી બીજો ઓપ્શન દો ખાવાનું એક બટકો ભરવાનો બટકો ભાઈ નાખી રાખી નાખી બટકો ભરવા નાખે મેલા ઓકે બાર પીલે દો ભાઈ આ કોઈ દી ના કરે ઓહો હવે ઉઠક બને તો હવે ના ભાઈ ક્યાં ખાણું ક્યાં ખાધું ક્યાં બટકો રો ભરી મૂકી દો દાદી ઉડા પેટે કરી છે રવિ જી ને ભાઈ આ કોઈ દી ના કરે કારેલું ના રાખે ભાઈ ના કરાય બોલ હવે હવે બારે આવતા રહી આપણે ઉઠક બટક કરવાની છે હાલો પટકો નહીં આમાં 5 રાખો એક પટ્ટો ભરાઈ ગયો કોણ સમોસા ખાઈ લે ના સમોસો નહીં હવે બસ 5 પ્લેટ રાખો 5 કરને ભાઈ હાલો 5 પ્લેટ તાર ક્યાં આવે આયા ક્યાં તો? બારે બારે અરે પણ બારે બધા બારે ગયું દેખો જ નહીં અરે ભાઈ ચલો આપણે અહીં કોઈ દેખીએ નહીં ને એના દેખી આખું ગામ દેખવાનું રોડ ને કાપે જઈ 1 2 3 4 5 ભાઈ થઈ ગઈ ત્રણ જ હાલો 4 હાલો ભાઈ એ ભાઈ થઈ ગઈ ભાઈ હવે પૂરો આ દોણી દુખે ભાઈ હવે દુખે જ નહીં તે સમોસા ખાતા ને માથે કારેલું ખવડાવ્યું હવે 10 ઉઠ પેટ્યું ભાઈ જબરદસ્ત વિડીયો છે અને વિડીયો નાખ્યા કોઈ જોઈ લીધો હોય ને તો હવે સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો લાઈક લાઈક શેર સબસ્ક્રાઇબ તમારે જે મજા આવે યુટ્યુબ માં જે થતું હોય એ કરી બધું નાખો કરી નાખો અને જય દ્વારકાધીશ